ફ્રેન્ડ, હું છું જેબુની સારંગવાલા. ન્યૂ રાજ કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું સોયાબીનનું શાક. તો આ મેં ડુંગળી ટમેટાની ગ્રેવી બનાવી લીધી છે. સોયાબીન પણ ધોઈ નાખ્યા છે. લસણની ચટણી અને હવે આપણે ચાલુ કરશું. હાલો, હવે આપણે આ કુકર થોડું ભીનું છે એટલે થોડીક પાણી બળી જાય પણ તેલ નાખ. આ સોયાબીન આખા છે, ઓલા દાણા, સોયાબીનની વડી નથી. હલાવ, તેલ નાખવું. આધી પાવડી તેલ નાખ્યું હું. શાંતિ જ નથી. હલો, જીરું, લવિંગ અને 3-4 મરી. હવે આપણે નાખશું ડુંગળી ને ટમેટાની ગ્રેવી. એ વાસું પડી. હાલ ડુંગળી ટમેટાની ગ્રેવી નાખી દીધી. હવે આપણે નાખશું લસણની ચટણી. લસણની ચટણી નાખી દીધી.
હવે આપણે નાખશું ગરમ મસાલો. આ ચમચી એક હતો નાખી દો. હવે ધાણા જીરું નાખવું. ત્રણ ચમચી ધાણા જીરું નાખ્યું. બે ચમચી મરચું. ચપટી હળદર. હવે આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. હવે આપણે સોયાબીન નાખી દઈશું. હવે આપણે નાખશું પાણી થોડું. આ 1 ગ્લાસ પાણી નાખી દીધું. હલો, હવે 5 વિસલ થઈ ગઈ. આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે એને જોઈ લેશું ખોલીને. હાલો, ઢાંકણ ખોલશું આપણે. હાલો, આપણું સોયાબીનનું શાક તૈયાર થઈ ગયું, બની ગયું છે. સરસ મજાનું સોયાબીનનું શાક થઈ ગયું. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.